હું જિગીશા મોદી આપ સૌને ગુજરાતી રસોડામાં આવકારું છું. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ચોખાના લોટની ચકરી. તમે એને ઇન્સ્ટન્ટ ચકરી પણ કહી શકો છો. એમાં આપણે કયા ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કર્યા છે કહી દો. આ આપણા રૂટીન મસાલા છે, ચોખાનો લોટ છે, દહીં, મલાઈ અને તલ. આપણે શરૂ કરીએ. ચોખાનો લોટ છે એ આપણે લગભગ 125 ગ્રામ જેટલો લીધો છે. આ 125 ગ્રામ મેં લીધો છે. મારી આ વાડકીના માપ પ્રમાણે 1.5 વાડકી લીધો છે. આમ ચકરીમાં માપ માટે ખૂબ પ્રિસાઇઝ રહેજો તો બહુ જ સરસ બનશે. આ લગભગ 125 ગ્રામ જેટલો છે એટલે મારી 1.5 વાડકી થાય છે. એમાં આપણે આ 1/2 વાડકી મલાઈ લીધી છે. આપણા રૂટીન દૂધની જ મલાઈ છે, આમાં કોઈ સ્પેશિયલ લાવવાની નથી. આ દહીં છે એ પણ 1/2 વાડકી જેટલું છે. શેકેલા તલ છે. તલ ઓલવેઝ ચકરીમાં શેકીને લેવાના, નહીતર તમે જ્યારે તળવામાં મૂકશો ને ત્યારે તલ છૂટી જશે. હવે આપણા રૂટીન મસાલા લઈ લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું છે, ½ ટીસ્પૂન હળદર છે, ½ ટીસ્પૂન મરચું છે. તમે ઈચ્છો તો આમાં ફેરફાર કરી શકો છો. જો તમારા ઘરમાં તીખું ખવાતું હોય તો મરચું વધારે લઈ શકો છો. આમાં તમે આદુ લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હવે આપણે એને મિક્સ કરી લઈશું. જો આ મિક્સ કરતી વખતે તમને એવું લાગે કે થોડું કોરું છે, હજી પાણીની જરૂર છે, તો દહીંનું ઉપરનું પાણી પણ વાપરી શકો છો. અધરવાઇઝ આપણું સાદું પાણી પણ વાપરી શકાય. હું આમાં સાદું પાણી વાપરી રહી છું. પહેલાંના જમાનામાં ઘઉંના લોટની ને એવી બધી બનાવતા હતા. હવે ઘઉંનો લોટ બાફવાનો આ તે એવું બધું નથી, ઘણાને નથી અનુકૂળ આવતું. તો આ તમે ઇન્સ્ટન્ટ ચકરી ચોક્કસથી ટ્રાય કરો. મારો માપ પ્રમાણે કરશો તો બિલકુલ વાંધો નહીં આવે. નહીં તૂટી જાય કે નહીં એને છૂટી પડી જાય. તમે જોઈ શકો છો કણક સરસ બંધાઈ ગઈ છે. આ ચકરીનો સંચો છે એને આપણે તેલથી ગ્રીસ કરી લીધો છે. હવે એમાં આપણે આ જે કણક રેડી કરી છે એ મૂકી દઈશું. ગ્રીસ કરવો ખૂબ જરૂરી છે સંચો, અધરવાઇઝ આને પડવામાં તકલીફ પડશે અને લોટ આજુબાજુ ચોંટી જશે. અને આપણે પાટલી ઉપર પાડીશું. અંદરથી લઈ અને આ રીતે બહાર આવવાનું છે. એનો છેડો દબાવી દેવાનો. આપણું તેલ પણ ગરમ થવા જ આવ્યું છે. ખૂબ જ સરળતાથી ચકરી બની જાય છે. આપણું તેલ આવી ગયું છે. હવે આપણે એને તેલમાં મૂકીશું. આ વખતે ખૂબ સાવધાની રાખવાની છે. આપણે એને તાવેથામાં લેવાની છે, હાથથી નથી મૂકવાની. તાવેથામાં લઈ અને એને આમાં મૂકી દેવાની છે. જ્યારે મૂકીએ ત્યારે ગેસ ફાસ્ટ રાખવાનો અને પછી ધીમો કરી દેવાનો છે. આ જ રીતે આપણે બધી જ ચકરી મૂકી દઈશું. તાવેથાથી મૂકીએ એટલે દાઝવાનો ભય નહીં. ગેસ બિલકુલ ધીમો રાખવાનો. મૂકતી વખતે ફાસ્ટ અને જ્યારે બીજી ત્રીજી મૂકીએ એટલે તરત સ્લો કરી દેવાનો છે. ચકરી તમે જોઈ શકો છો કે ધીમે ધીમે ઉપર આવી રહી છે. હવે એને આપણે ટર્ન કરીશું. એક પણ ચકરી નથી ખુલી કે નથી તૂટી. બહુ એને જારો લગાડવાનો નથી. ધીમે ધીમે એની મેતે જે બન્યા કરશે. જો તમે ફાસ્ટ ગેસે આ ચકરી બનાવશો તો બહારથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી એ કાચી થઈ જશે. અત્યારે તો સ્કૂલમાં નાસ્તા બધા ગરમ જ પ્રિફર કરતા હોય છે, પણ કોઈક વખત એવું થાય કે તમારી અનુકૂળતા ના હોય, ગરમ નાસ્તો ના બનાવી શકો, તો આવું કંઈક હોય તો બાળકોને પણ ગમે અને તમને બી અનુકૂળતા રહે.
બધી જ ચકરી થઈ ગઈ છે, રાઉન્ડ જેવી થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આપણે રેડી છે. ચકરી બિલકુલ તૂટી નથી તેલ ભરાયું, અને કોઈ પણ પ્રકારના ટેન્શન વગર તમે આ માપથી બનાવશો તો ચોક્કસ સરસ બનશે. તમે બનાવો તો કોમેન્ટમાં મને કહેજો કે કેવી બની છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી ચોખાના લોટની ચકરી. અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો, અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujarati-rasodu.com.